સરકારી નોકરી મેળવનાર ઉમેદવારોને એનાયત કરાયા નિમણૂક પત્ર। મુખ્યમંત્રીએ કહ્યું, ટૂંકા ગાળામાં 100 સીધી ભરતી મારફતે 13,000 યુવાઓને મળી રોજગારી। सूरत અને ગુજરાત માટે ગૌરવનો દિવસ। ભારતીય નેવીમાં સામેલ થશે સુરત શહેરના નામ પરથી યુદ્ધ જહાજ। મુખ્યમંત્રી અને નેવીના વડા યુદ્ધ જહાજના પ્રતીકનું આજે કરશે અનાવરણ। રાજસ્થાનમાં ઉમેદવારી પત્ર ભરવાનો આજે અંતિમ દિવસ। મુખ્યમંત્રી અશોક ગેહલોતે ભર્યું ઉમેદવારી ફોર્મ। કાલે છત્તીસગઢમાં પહેલા તબક્કાની 20 બેઠક અને મિઝોરમની તમામ 40 બેઠક પર થશે મતદાન। મધ્યપ્રદેશ અને છત્તીસગઢમાં ભાજપ અને કોંગ્રેસના દિગ્ગજો કરશે પ્રચાર। આઈપીસી અને સીઆરપીસીના સ્થાને દેશમાં નવો કાયદો લાવવા સંસદીય સમિતિની આજે મળશે બેઠક। સંસદના મોન્સૂન સત્રમાં સરકાર લાવી શકે છે નવો કાયદો। ડુંગળી અને દાળ બાદ ઘઉંના લોટના ભાવ પર અંકુશ મેળવવા કેન્દ્ર સરકારનો મહત્વનો નિર્ણય। ખુલ્લા બજારમાં ₹27.5 પ્રતિ કિલોના ભાવે વેચાશે ઘઉંનો લોટ। દિલ્હી અને એનસીઆરમાંની હવામાં ઝેર। દિલ્હી સરકારે તમામ વિભાગોની બોલાવી બેઠક। પ્રાથમિક શાળાઓ 10 નવેમ્બર સુધી બંધ। ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓ માટે ઓનલાઈન શિક્ષણની વ્યવસ્થા। અને ક્રિકેટ વર્લ્ડ કપમાં આજે શ્રીલંકા અને બાંગ્લાદેશ વચ્ચે મુકાબલો। ગઈકાલે વિરાટ કોહલીની 49મી સદી અને રવિન્દ્ર જાડેજાની શાનદાર બોલિંગના કારણે દક્ષિણ આફ્રિકા સામે ભારતે મેળવી ધમાકેદાર જીત। સમાચાર વિગતવાર જોઈએ। રાજસ્થાન વિધાનસભાની ચૂંટણી માટે ઉમેદવારી પત્ર ભરવાનો આજે અંતિમ દિવસ છે। કુલ 200 વિધાનસભા બેઠકો માટે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ખરાખરીનો જંગ છે। જોધપુર જિલ્લાની સરદારપુરા બેઠક માટે મુખ્યમંત્રી અશોક ગેહલોતે આજે ઉમેદવારી નોંધાવી હતી। તેમના સમર્થનમાં કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે ઉન્મેદ સ્ટેડિયમમાં જનસભાને સંબોધશે। ઉમેદવારી પત્રો ભર્યા બાદ 7 નવેમ્બરે ઉમેદવારી પત્રોની ચકાસણી કરવામાં આવશે અને 9 નવેમ્બરે ઉમેદવારી પરત ખેંચી શકશે। આ તરફ છત્તીસગઢમાં આવતીકાલે પ્રથમ તબક્કાનું મતદાન થશે। પહેલા તબક્કા હેઠળ આવતી 20 વિધાનસભા બેઠક પર સવારે 8 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી મતદાન હાથ ધરાશે। તો મિઝોરમની તમામ 40 બેઠક માટે આવતીકાલે મતદાન યોજાશે। ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા આજે છત્તીસગઢના જશપુરમાં ચૂંટણી પ્રચાર કરશે। બપોરે 12 વાગે તેમની જાહેર સભા યોજાશે। બીજી તરફ લેહ લુંડામાં પ્રચાર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે। બાદમાં બપોરે 3:30 કલાકે તેઓ ધર્મજયગઢ વિધાનસભા મત વિસ્તારમાં રેલી ગજવશે। છત્તીસગઢમાં બીજા તબક્કાના મતદાન પહેલા તમામ રાજકીય પક્ષો પ્રચાર માટે સક્રિય થયા છે। રાજ્યની 70 બેઠક માટે બીજા તબક્કાનું મતદાન 17 નવેમ્બરે યોજાશે। તો કોંગ્રેસ નેતા પ્રિયંકા ગાંધી આજે મધ્યપ્રદેશમાં ચૂંટણી પ્રચાર કરશે। તો બસપા અધ્યક્ષ માયાવતી પણ મધ્યપ્રદેશના પ્રચાર મેદાનમાં ઉતરશે। દરમિયાન ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આવતીકાલથી 3 દિવસ એટલે કે 7, 8 અને 9 નવેમ્બરે મધ્યપ્રદેશ વિધાનસભાની ચૂંટણી અંતર્ગત મધ્યપ્રદેશમાં રોડ શો કરશે। દિલ્હીમાં સતત વધી રહેલા હવાના પ્રદૂષણના મામલે આજે બેઠક યોજાઈ રહી છે। દિલ્હીના પર્યાવરણ મંત્રી ગોપાલ રાયે આજે આ અંગે તમામ સંબંધિત વિભાગોની બેઠક બોલાવી છે। પ્રદૂષણ સૂચકાંક મુજબ હાલમાં દિલ્હીમાં વાયુ પ્રદૂષણની સ્થિતિ ગંભીર બની ગઈ છે। હાલમાં શહેરની તમામ પ્રાથમિક સ્કૂલોને 10 નવેમ્બર સુધી બંધ રાખવા આદેશ કરાયો છે। આ ઉપરાંત શહેરમાં ધોરણ 6 થી 12માં વિદ્યાર્થીઓને ઓનલાઈન શિક્ષણ આપવાનો વિકલ્પ આપવામાં આવ્યો છે। ભારતીય દંડ સંહિતા એટલે કે આઈપીસી અને દંડ પ્રક્રિયા સીઆરપીસીની કલમમાં સુધારો કરવાની દિશામાં વિચારણા ચાલી રહી છે। ત્યારે આ અંગે જરૂરી વિધેયકોની તપાસ કરી રહેલી સંસદીય સમિતિની બેઠક
આજે બપોરે 12 વાગે યોજાશે। આ બેઠકમાં અગાઉ થયેલા ઠરાવ અહેવાલ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવશે। જો આ બાબતે કોઈ ચોક્કસ નિર્ણય થશે અને કાયદામાં ફેરફાર કરવામાં આવશે તો ન્યાય પ્રણાલીમાં બહુ જ મોટો ફેરફાર જોવા મળશે। કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગત 11 ઓગસ્ટે લોકસભામાં ભારતીય નાગરિક સંહિતા ભારતીય સાક્ષ્ય અધિનિયમ લાવીને આ અંગે સંબંધિત વિધેયક રજૂ કરતા જણાવ્યું હતું કે અંગ્રેજોના જમાનાથી ચાલી રહેલા કાયદાનો મૂળ હેતુ જે તે ગુનેગારોને દંડ આપવાનો છે, જ્યારે પ્રસ્તાવિત કાનૂનોનો હેતુ ન્યાય આપવાનો છે। આ અંગેનું વિધેયક સંસદના આગામી ચોમાસુ સત્રમાં પસાર થવાની સંભાવના જણાઈ રહી છે। દેશમાં ડુંગળી અને દાળના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે ઘઉંના લોટના ભાવ પર અંકુશ મેળવવા કેન્દ્ર સરકાર ભારત આટા યોજના લાવી રહી છે, જે અંતર્ગત ખુલ્લા બજારમાં ઘઉંનો લોટ ₹27.5 પ્રતિ કિલોએ વેચાશે। આ માટે ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા તરફથી 2.5 લાખ ટન ઘઉંની ફાળવણી કરવાનો નિર્ણય લેવાયો છે। અમેરિકાના વિદેશ મંત્રી એન્ટની બ્લિંકન આજે તુર્કીના અંકારાની મુલાકાતે પહોંચ્યા છે। અહીં તેઓ તુર્કીના વિદેશ મંત્રી હસન સિદ્ધાંત સાથે ગાઝા વિવાદ અંગે વાતચીત કરશે। બ્લિંકનની આ મુલાકાતના થોડા કલાકો પહેલા જ ફિલિસ્તીન સમર્થકની રેલીમાં સામેલ હજારો લોકોએ અમેરિકાના સૈનિકોના આવાસીય પરિસરવાળા હવાઈ મથક પર હુમલાની કોશિશ કરતા પોલીસે પાણીનો મારો ચલાવી સ્થિતિને નિયંત્રણમાં લેવાની કોશિશ કરી હતી। આ પહેલા અમેરિકાના વિદેશ મંત્રીએ ઇરાકની પણ મુલાકાત લીધી હતી। ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે રાજ્ય સરકાર દ્વારા વિવિધ જગ્યાઓ પર સીધી ભરતીથી પસંદ થયેલ ઉમેદવારોને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા, જેમાં પંચાયત સેવા વર્ગ 3ના 3014 તલાટી કમ મંત્રી, 998 જુનિયર ક્લાર્ક, 72 ડેપ્યુટી સેક્શન અધિકારી, 58 ઇંગ્લિશ સ્ટેનોગ્રાફર અને 17 હવલદાર ઇન્સ્ટ્રક્ટરનો સમાવેશ થયો છે। આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રાજ્યકક્ષાના પંચાયત વિભાગના મંત્રી બચુભાઈ ખાબડ, વિભાગીય સચિવ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમમાં સંબોધન દરમિયાન મુખ્યમંત્રીએ કહ્યું હતું કે ખૂબ જ ટૂંકા ગાળામાં રાજ્ય સરકાર દ્વારા 100 સીધી ભરતીના માધ્યમથી 13,000 જેટલા સેવા માટે વર્ગ 3ના કર્મચારીઓની ભરતી કરવામાં આવી છે અને જરૂર પડશે તો જરૂરી સુધારા સાથે નવી ભરતી પણ કરવામાં આવશે। માન્ય નરેન્દ્રભાઈએ આપણા વડાપ્રધાન શ્રી અને એમની કાર્યપદ્ધતિ એવી એમણે બનાવી છે કે પારદર્શિતા જેટલી બને એટલી વધુ ને વધુ પારદર્શિતા આવે તો એ પ્રમાણેની કાર્યપદ્ધતિ બનવાના કારણે આજે દરેકે દરેક જે પણ વિભાગ હોય એ વિભાગમાં કાર્ય જે થઈ રહ્યા છે એ બધામાં ડિજિટલ ઉપયોગ જેટલો વધુ ને વધુ થાય, ગુડ ગવર્નન્સ અને સેવા એ બે પેરેલલ જ કરવું પડે। તમને સેવાનો જો ભાવ હશે તો સારું ગવર્નન્સ તમારે આપવું જ પડશે અને તો જ સેવા થઈ શકશે। મારી પસંદગી પાટણ ખાતે તલાટી કમ મંત્રી તરીકે થઈ છે। મને સેંધા ગામ ચાણસ્મા ખાતે સેવા કરવાનો મોકો મળ્યો છે। આ બદલ હું ગુજરાત સરકાર અને પંચાયત સેવા વિભાગનો તહે દિલથી આભાર વ્યક્ત કરું છું। and મેં ઘણી મહેનત કરી હતી ને એમાં સફળ રહીને આજે મોકો છે। ભારતીય નૌકાદળમાં સુરત શહેરના નામે યુદ્ધ જહાજ ઉમેરાશે। પહેલીવાર કોઈ યુદ્ધ જહાજનું નામ ગુજરાતના કોઈ શહેર પરથી રાખવામાં આવ્યું છે। મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નૌકાદળના વડા એડમિરલ આર હરિકુમારની હાજરીમાં યુદ્ધ જહાજ INS સુરતના પ્રતીકનું અનાવરણ કરવામાં આવશે। નોંધનીય છે કે રક્ષામંત્રી રાજનાથસિંહે વર્ષ 2022માં INS સુરતનું લોકાર્પણ કર્યું હતું। આ યુદ્ધ જહાજ ભારતીય નૌકાદળના સ્ટેલ્થ ગાઇડેડ મિસાઇલ વિનાશકનું ચોથું અને છેલ્લું જહાજ છે। અત્યારે આ જહાજ મુંબઈ સ્થિત મચગાઉ ડોક્સમાં નિર્માણાધીન છે અને આ યુદ્ધ જહાજનું નિર્માણ સંપૂર્ણ સ્વદેશી
અને અત્યાધુનિક યુદ્ધ ટેકનોલોજી સાથે કરવામાં આવી રહ્યું છે। દિવાળી આવે ત્યારે બાળકો હાથમાં મેરાયું લઈને તેલ પુરાવા માટે નીકળે છે। એવામાં અરવલ્લીના મોડાસાના શામપુર ગામના ડુંગર પર 13 ફૂટ ઊંચા મેરાયામાં ગ્રામજનો દિવાળીના દિવસે તેલ પૂરી દેવ દિવાળી સુધી તેની પૂજા કરે છે। ગ્રામજનોની માન્યતા પૂર્ણ થતાં જ દિવાળીના દિવસે મેરાયામાં તેલ પૂરી સફેદ ચૂનાથી રંગ રોગાન કરે છે। અમારા શામપુર ગામમાં સમુદ્રથી 1300 ફૂટ ઊંચાઈ ઉપર ઐતિહાસિક મેરાયું આવેલું છે। જે આ મેરાયું પાંડવો વખતથી છે એવું માનવામાં આવે છે। અને આ મેરાયું જ્યારે દિવાળી આવે છે ત્યારે અમે ગ્રામજનો તેમજ ગામના યુવાનો દ્વારા અમે એની સાર સંભાળ કરીએ છીએ, તેમજ એને સાફ સફાઈ કરી અને ચૂનાથી અમે એને રંગવામાં આવે છે। તેમજ આ મેરાયા ઉપર 1.25 મણ એટલે આશરે 30 કિલો ઘીના મોટો દીવો થાય છે। જે આ દીવો દેવ દિવાળી સુધી એટલે લગભગ 15 દિવસ સુધી અખંડ પ્રજ્વલિત અને રહે છે। તેમજ આજુબાજુના ગામ લોકો, આજુબાજુના યુવાનો અને આજુબાજુના લોકો દ્વારા આ દિવાળી ઉજવવામાં આવે છે। અને આની માન્યતા એવી છે કે જે લોકો પોતાને માનતાઓ રાખતા હોય છે તે દિવાળીના દિવસે અહીં આવે છે, એમાં ઘી પૂરે છે અને એમની માનતાઓ પૂરી કરતા હોય છે। આ દિવાળીના દિવસે પકટાવવામાં આવે છે અને દિવાળીના દિવસે ગામજનો બધા આવતા હોય છે, બધા ભેગા થઈને અને રાતના જોત પકટાવતા હોય છે। અને એ જોત પકટાઈ અને પછી અમુક ઘણા એવા માણસો આજુબાજુના ગામડાના હોય છે કે એ જોત જોઈ અને પછી એમને જે ઉપવાસ કરતા હોય છે તો ઉપવાસ છોડતા હોય છે। દર્શક મિત્રો, IIT ગાંધીનગર ખાતે કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન અને ઓસ્ટ્રેલિયાના શિક્ષણ મંત્રી જેસન ક્લેરની સંયુક્ત પત્રકાર પરિષદ ચાલી રહી છે। આવો નિહાળીએ જીવંત પ્રસારણ। already pre-signed MOUs to exchange, and I'll just make some brief remarks about what the initiatives are that they are taking. The first I'll call on will be Mr. Paul Harris, representing Australia's Innovative Research Universities Consortium. The IRU, as we like an acronym, is a coalition of 7 public universities across Australia: Flinders University, James Cook University, La Trobe University, Murdoch University, Griffith University, and the University of Canberra and Western Sydney University. The objective of IRU's MOU is to provide a framework for closer cooperation between parties, those universities, in strengthening the Australia-India education partnership. Under the MOU, participating members will work together to explore the potential for a consortium approach to in-country delivery of degrees in India and expand in-country access to Australian higher education qualifications for Indian students. I please ask Paul to come forward and present the MOU before honourable ministers, and just to make some very brief remarks. Thank you. Thank you very much, Matthew. And let me start by thanking both governments and both distinguished ministers for the opportunity to be here with you today. My name is Paul Harris. I'm the Executive Director of the Innovative Research Universities. We are a group of Australian universities committed to education and research that is inclusive, high quality, and that delivers impact. On behalf of 6 universities in our group, I'm thrilled to be able to present to Minister Pradhan and Minister Clare today a signed agreement for a new consortium approach to further strengthen the education partnership between Australia and India. The 6 universities in this consortium, as Matt has announced, are Flinders University, Griffith University, James Cook University, La Trobe University, the University of Canberra and Western Sydney University. Together, these universities already have strong links with Indian partners, with over 100 partnership agreements covering student mobility, joint educational programs and research collaboration. This new agreement is for a new form of collaboration, with the 6 universities forming a consortium to explore new opportunities for the delivery of Australian degrees in-country, in India, at scale. This innovative approach builds upon our existing models of international education, and it is the first time that a group of Australian universities have teamed up in this way. We've heard from both ministers a clear commitment to expanding participation in higher education, to broaden access, enhance equity, and meet our future skills needs.
These values are at the heart of the universities in our group, which were first established to expand higher education and research across Australia. 50% of our Australian students are the first in their family to attend university. The Indian government's national education policy is opening up new opportunities for innovation and for a joint commitment to broadening participation in higher education. The universities in our group perform very strongly in global rankings of both quality and impact and have extensive experience in transnational education. Through this new consortium, we look forward to strengthening our presence and our partnerships in India for the future so that collaboration in education and research can deliver even more benefit for our two countries. And it's my pleasure to present both ministers with our signed agreement. Thank you very much, Paul. I would now like to call on Professor Ian Martin, Vice-Chancellor of Deakin University, and Mr. Deb Matavai of the National Skill Development Corporation to come to the front, please, and present your MOUs. In partnership with NSDC, Deakin University has developed a global job readiness program to address skill shortages in India. This 30-hour program will be delivered online and aims to upskill 15 million Indians over 3 years. This partnership is an outcome of Minister Pradhan's August 2022 visit to Australia. The program focuses on skills in high demand among employers, and its mission is to produce a program to address the gap in life and workplace skills that Indian employers regularly point to as a hindrance to business, ensure the program is both affordable and accessible to the majority of India's youth, create the program with localised and relevant content that is relatable for candidates. The program has been designed to enhance candidate capabilities across 6 critical soft skills, particularly communication, collaboration, problem solving, innovation, financial literacy and digital literacy. And the program will also create a pathway to a Deakin degree program where the program will award students course credits upon program completion. I'd ask the Vice-Chancellor to present the signed MOUs to the Honourable Ministers. Vice-Chancellor, I have you stay up front if you've got your other MOUs with you. Vice-Chancellor, I have you stay up front if you've got your other MOUs with you, and I'll call upon the Director of IIT Girnar to please join us at the front of the stage here. So with the establishment, as you all know, of Deakin University's campus in Gift City, the key objective for the alliance with IIT Girnar is to provide support for a high quality higher education research ecosystem in this local region, the Knowledge Corridor. The partnership will focus on collaboration in science and innovation, mobility, faculty exchange and joint doctoral programs. It will also promote collaboration for bilateral funding opportunities and knowledge exchange through joint grant proposals, conferences and workshops. The collaboration with Deakin will provide an opportunity for IIT Girnar students to transfer into higher studies and research at Deakin University, both in Australia and also at their new Gift City campus.
The collaboration will enable Deakin University to broaden its engagement in India through a high-quality partnership. I please ask both the Director and Vice Chancellor to present your MOUs to the Honourable Ministers. I would now like to call upon the Vice Chancellor of Monash University, Sue Elliott, to the front of the room, and the Director of IIT, Hyderabad, Professor Murthy. If you could please come forward. I have copies of your MOUs here that are signed for you to exchange for ministers. I'll give that to you, Vice Chancellor. This MOU is for collaboration on academic and research activities in the area of critical minerals and other areas of mutual interest for both Australia and India. The MOU includes the exchange of academic materials, scholars and students, cooperative seminars, workshops and other academic activities. I would ask the Director and Vice Chancellor to present your MOUs to the Honourable Ministers. Turn around and show it to them. Particularly about the critical Professor Elliott, I'll ask you to remain at the front of the room here with me, and I would like to please invite to the stage Professor Anupam Jadoti from ICEM here in Ahmedabad. This MOU between Monash University and the International Centre of Excellence in Mining here in Ahmedabad. This MOU aims to foster research and innovation collaboration between Monash and ICEM to support the mining and mineral development sector in India. Our focus will be cooperation in reducing the impact of mining on climate change, increasing its efficiency, and enhancing capabilities in critical minerals and rare earth elements. I would ask the Director and Vice Chancellor to present your signed MOUs to the Honourable Ministers. Thank you very much. Congratulations to all partners contributing to the deepening of the Australia and India education relationship. We thank you very much, and I'll now pass back to Lisa. Thanks, Matthew. I would now call upon Shri Dharmendra Pradhan, Honourable Minister for Education and Minister for Skill Development and Entrepreneurship, to give his remarks on the outcomes of the first Australia-India Education and Skill Council meeting. Before that, I would request my Excellency, Mr. Girnar, I come here to show their preparedness, how they are prepared here for the education sector. I would like to show in front of you. We can show these together here. Or we hold them back around. There we go. Thank you, friends, for participating in our media conference on our invitation. Excellency
Jason Clare is here with me, and Excellency Girnar is also with us. Just now we finished our Australia-India Education and Skill Council past meeting, and he was part of that meeting. We have a very successful and fruitful meeting by both the countries. Friends, 2023 is a landmark year for Australia and India in the sector of education and skills. Both our leaders, Prime Minister of India, Sri Narendra Modi ji, and Prime Minister of Australia, Sri Honorable Excellency Albanese, made thrice in 2023. And my colleague, I'm meeting my dear colleague, Mr. Clare, for the second time in 2023. Excellency Girnar was here in the month of July, who is in charge of skill and training. Our Minister, Excellency Butler, who is in charge of health sector. I also met him in 2023, I think in August. So in all our meetings, be at leadership level, be at our level, education and skill is one of the primary and priority area for our discussion. When I went to Australia in 2022 August, after the new government at Australia, before that Prime Minister Modi and Prime Minister Albanese met on the sideline of Quad. They decided on one important area. More cooperation and more mobility will be there by both the countries. More than 100,000 Indian students are studying in Australia. More than 400 tie-ups are there with Australian universities and Indian institutions and universities. The way we have witnessed few of them right now. And I am happy to inform you, tomorrow both of us are going to visit the two new upcoming. For the first time, Australia is coming out of its own country, and autonomous and independent campuses in gift city of Gujarat, in Gandhinagar, Ulama and the Decades. From next academic year, students will be studying here. To take it forward today, IIT Gandhinagar and Deakin and a MOU for more further study and research collaboration. Today, we discussed a lot of things. I show you a few of the documents we have prepared from ourselves, from the Australian government. I am complimenting and thankful to Australian Education and Skill Department to make it a serious and successful discussion. We discuss about more cooperation and collaboration area of research, especially the area like mines and mineral and specific critical mineral. There are a lot of mineral resource in area like cobalt and lithium in Australia. And with today's MOU with IIT Hyderabad and with Girnar, the further study and detailing will be there in that critical mineral area. In area of agriculture, in area of water management, in the area of healthcare, more research will be there.
More student access program will be there. More faculty access program will be there. More dual degree, twinning of degree, more joint PhD will be there. And we all agreed, let us identify the priority area from both the sides. What are our common interests? With this kind of agreement, not only we complement each other's economy and aspiration, but also fulfill the global requirement as envisioned by our great leader, Prime Minister Modi, which was the theme of the G20 also, Vasudhaiva Kutumbakam, entire global humanity is one family, and Australia and India is ready to take responsibility of the entire humanity. And education is the mothership of all the sector of the society. This is the civilizational background of our country, and the area of skill development. We also agreed to work on this priority area: agriculture, mines and mineral, logistics, healthcare, renewable energy, AI, in all these areas. And today also Australia University prepared themselves. And I am happy today, six of the Australian University created a consortium to work in India in the area of education and skill development. Today we will show, and right we have chosen Gandhinagar and Ahmedabad as our venue because Prime Minister Modi has a vision to create a new level of wealth creator and new level of service industry in our country. And Gandhinagar has a right choice by our leadership. Gandhinagar is fast emerging as a knowledge hub. Quality institution like IIT Gandhinagar, institution like IIM Ahmedabad, institution like Central University, institution like MS University, saved that lot of public and private universities ecosystem is working in around Gandhinagar and Ahmedabad. Gandhinagar and Ahmedabad has a natural aptitude towards entrepreneurship and GIFT City, the first of its kind in our country, is a free economic zone, free trade zone, and we are envisioning a new level of service industry in this area. So this collaboration of Australia and India is going to complement our aspiration in a collaborative manner, and certainly I am in charge of education sector since last few years, and I can say proudly the kind of mutual understanding of each other's requirement and need and our strength. There is a total agreement between Australia and India. I am happy and congratulating all the educationists, all the policy in charge for envisioning a brighter pathway in future. Thank you, friends. I now request Honorable Jason Clare, Minister for Education, Government of Australia, to give his remarks, please. Thank you, Nita. Is it morning or afternoon? It's been a long day already. Good afternoon, everyone. To Minister Pradhan, thank you for hosting us here today. It's good to be back in India. It's my second visit to India this year. I joked to Minister Pradhan that I've seen him more times this year than some of my family. But the truth is, our Prime Ministers have met more than we have. They've met 3 times since we last met in March. And I think that is a sign of the depth and the strength of the relationship between our two countries and the opportunity that lies ahead.
I want to thank the University Vice-Chancellors from Australia who are with us and other leaders from the Australian higher education sector and vocational education sector that are with us. Something like 15 or 16 members of my delegation that are here. There are almost as many Vice-Chancellors in this room as there are TV cameras. And at a press conference like this, that's saying something. Minister Girnar, when we first met in August last year, you talked about your vision, you talked about Prime Minister Modi's vision for a future India and what education could do for India. You talked about our job as being the mother portfolio, the portfolio from which everything else happens, everything else springs, that makes everything possible. And I'm still taken aback by the scale, the size, the audacity of that vision. To have 50% of young people in tertiary education by 2035. And what's needed to make that happen. In a sense, Australia knows that because Australia has done that as well. Over the last 50 years, we've seen that sort of change happen in Australia. When I was a little boy, barely 7% of Australians had a university degree. Today, it's almost 50%. And that has changed Australia too. So what India is embarking on now is nation-changing reform. And we know that you have set a challenge for us to be partners with you in that endeavour. And I hope that you can see by the presence of the eminent people in this room that we heard your challenge in Sydney and that we have responded. I brought half the university sector here in March, the other half here today. And I particularly recognise two friends of mine who are in the room as well. Lisa Singh, a former Senator of the Australian Parliament, Jodie Mackay, who's just over the back there, beyond my side, a former leader of the opposition in the New South Wales Parliament. They tell a story for us too, that long after we're finished in politics, we still have work to do. Because this is a relationship between two countries which is bigger than politics. It's about friendship and it's about partnership. Whilst we are the current people sitting in this chair, this is a story that goes back for decades and decades and decades. And in the years ahead, there'll be others that work like we are working now to make this relationship even better and even stronger than it is today. Lisa, your report says that there are 450 existing research partnerships between Australian institutions and Indian institutions. And we signed 4 more agreements today, so we build on that work. There are already Australian universities that run courses in Indian higher education institutions. But over the course of the next few months, we're turning courses into campuses. And as Minister Girnar made the point, tomorrow we will get to see the new University of Wollongong and Deakin University campuses that are being built right now in New Sydney, providing an opportunity for students in India that doesn't exist at the moment. Because for as many young Indian students who make their way from India to Australia to study, there will always be many who can't afford to do that, for whom that's a bridge too far. And by setting up a campus here in India, it provides an opportunity for Indian students to study at an Australian university in India for half the price, arguably less than that when you take into account the cost of accommodation and living expenses in Australia. So this is an example of us thinking differently and taking our relationship to the next level. And the consortia agreement announced today, Paul, by the IIU team, is the next step. And it shows that what we have agreed already is just the start and that there is so much more that we can do together. Which brings me to this document here today. The strategy, I think the key word here is not strategy, the key word here is partnership. This is a partnership. When I left India in March, I said to my department, what more can we do to help? But India has this big, bold, ambitious plan that will require something like moving from 1,000 universities to 2,000. That will require moving from about 40 million young people at university now to 90 million at university by the middle of the century. What can Australia do to help?
And this roadmap, this document here, sets out some of the things that we think we can do to help. And that's some of the things we're doing already. That campuses that we're setting up here and potentially elsewhere in India. It's the twin degrees or dual degrees. It's that blended learning where we can provide online opportunities as well. But Minister Girnar, as we talked about today, and as you just mentioned there, what more we can do in the area of combined research, combined work with PhDs as well. There is so much good work that we can potentially do together in those areas of critical importance to both countries. Australia is the biggest provider to the world of lithium. India, arguably one day will become one of the biggest producers of electric cars. What more can we do together, government to government, universities to universities, education sector to education sector, industry to industry, collaborating together? And one of the big things that came out of the meeting today was how we intensify that collaboration in the years ahead. So, Minister Girnar, thank you for welcoming me back to India. I look forward to welcoming you to Australia again next year when we get a chance to renew our friendship. But the truth is, we're good friends whether we're together or whether we're apart. We send messages to each other from time to time. And our two departments, our two sectors work together intensively all the time. And we saw the benefit of that today in the work that's happened over the last few months. So thank you very much again. And looking forward to spending this afternoon and tomorrow with you as we look at the work that we can do together. एक्सक्लूसिव प्लेयर IIT दिल्ली के गांधीनगर के अंदर जो सेंटर ऑफ क्रिएटिव लर्निंग हमारे देश की बच्चों की क्वालिटेटिव एजुकेशन के लिए IIT गांधीनगर ने बहुत अच्छा काम किया है। उस सेंटर को भी देखने वाले हैं। फिर दीनदयाल एनर्जी यूनिवर्सिटी के अंदर जो हमारी सेमीकंडक्टर की ऊपर स्किल के अच्छे काम हुए हैं उनको भी हम उनको दिखाने वाले हैं। फिर गुजरात में जो विद्या समीक्षा केंद्र स्कूल एजुकेशन की टोटल डाटा सेंटर बनाया है उसको भी हम दिखाएंगे। कल रिसर्च के ऊपर एक कॉन्क्लेव होने वाला है जिसे कहा गया दो यूनिवर्सिटी और डिकेन्स दो यूनिवर्सिटी का भी कैंपस विजिट होगा। तो यहाँ की माननीय मुख्यमंत्री श्री भूपेंद्र भाई पटेल जी से भी आज सौजन्य मुलाकात होगी। ये 2 दिन की एक भारत और ऑस्ट्रेलिया केवल क्रिकेट नहीं खेलते हैं। भारत ऑस्ट्रेलिया सीरीज एजुकेशन में भी हम एंगेज हैं और ये रिश्ता आने वाले दिनों में और बढ़ने वाला है। थैंक यू फ्रेंड्स। हे मारा काठियावाड़ मां कोक दी रे तू भूलो रे पड़ भगवान ए तू धान मारो मेहमान जो तो तने तारो स्वर्ग भुलावू हो शामड़ा कि अपना मलक नाय मायाड़ू मानवी हे अपना मलक नाय मायाड़ू मानवी के माया मेली ने बया आवो मारा
હાલો જાય આપણા મલકમાં, હાલો જાય આપણા મલકમાં, કે આપણા મલકના માયાળું માનવી, હે આપણા મલકના માયાળું માનવી, કે માયા મેલીને વયા આવો મારા મેરવા, હાલો જાય આપણા મલકમાં, હાલો જાય આપણા હાલો જાય આપણા મલકમાં, હાલો જાય આપણા મલકમાં. હે આપણા મલકના ભોજન લાપસી, હે આપણા મલકના જ રે, આપણા મલકના ભોજન લાપ, કે ભોજનિયા હેવા ભોજનિયા, હેવા ભોજનિયા, કરી ઘોડે ચડજો મારા મેરવા, હાલો જાય આપણા મલકમાં, હાલો જાય આપણા મલકમાં, કે આપણા મલકના માયાળું માનવી, હે આપણા મલકના માયાળું માનવી, કે માયા મેલીને વયા આપણા મેરવા, હાલો જાય આપણા મલકમાં, હાલો જાય આપણા મલકમાં. જી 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 રે, માં ભારતીની ભાગ્યવંતી, માં ભારતીની ભાગ્યવંતી, પુત્રિયા ગુજરાત છે, હે સંસ્કારી સમજુ શીલવતી, ભલી ભોળીને શાંત છે, સંતાન એના મહારથી આખા જગમાં વિખ્યાત છે, હે ગૌરવશાળી ગુર્જરી ગુજરાત તો ગુજરાત છે, ગુજરાત તો ગુજરાત છે, ગુજરાત તો ગુજરાત છે. દુહા છંદની હું રમઝટ, હું ભગવું ભગવું ત્યાં, મીરાની કરતાલ હું જ હું, નિત્ય એક આખ્યા, વિજાણંદનું જંતર હું નરસૈની પરભાતી, હું એવો ગુજરાતી, હું એવો ગુજરાતી, હું એવો ગુજરાતી, હું એવો ગુજરાતી, જેની હું ગુજરાતી એ જ વાતથી ગજ ગજ ફૂલે
छाती हूँ वो गुजराती हूँ वो गुजराती हूँ वो गुजराती अंगे अंगे वहे नर्मदा श्वासों मां महिसागर अरवल्लीनो पिंड प्राण माधव गे जे रत्नाकर हूँ सावजनी त्राड़ हूँ गरवी भाषा लचकाती हूँ वो गुजराती हूँ वो गुजराती हूँ वो गुजराती नवरात्रि नो गर्भदीप हूँ शत्रुंजय शृंग सूर्य मंदिरे गूंज तो हूँ धवल तेज नो भृंग हूँ गिरनारी गोप द्वारिका पूज सुदारस पाती हूँ वो गुजराती हूँ वो गुजराती हूँ वो गुजराती हूँ गांधी नो मौन हूँ ज सरदार तणी छुहा हूँ ज सत्य नो आयुध जैनी दिग दिगंत माधा हूँ संतों नु सौम्य स्मित तलवार शूर नीताती हूँ वो गुजराती हूँ वो गुजराती हूँ वो गुजराती हूँ मारी माटी न जायो हूँ गुरुजय अवतार मार शीर भारत माता नी आशीष नो विस्तार हूँ केवल हूँ हो छता हूँ सदा हो महाजाति हूँ वो गुजराती हूँ वो गुजराती हूँ वो गुजराती हो जनी हूँ गुजराती एज बात थी गज गज फूले छाती हूँ वो गुजराती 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 चरर मारू चक डोल चाले चरर चरर मारू चक डोल चाले चकड़ छू जी जी चकड़ छू जी जी ताले आजे रोकड़ा ने उधार काले आजे रोकड़ा ने उधार काले ये चरर चरर मारू चक डोल चाले चरर चरर मारू चक डोल चाले चकड़ छू जी जी चकड़ छू जी जी ताले आजे रोकड़ा ने उधार काले हे आजे रोकड़ा ने उधार काले हे लाल फेटा वाला हे सोमा भाई ना साड़ा हे करसन काका काला हे भूरी पंडी वाला हे लाल फेटा वाला हे सोमा भाई ना साड़ा हे करसन काका काला हे भूरी पंडी वाला मारू चक ढोल चाले चाले ये चकड़ छू जी जी चकड़ छू जी जी ताले ये आजे रोकड़ा ने उधार काले अरे आजे रोकड़ा ने उधार काले
अंदर माले अरे नाना मोटा सारा खोटा पैसी अंदर माले पैसा माँ बबलो जोने पैसा माँ बबलो जोने आसमान माँ माले चक्कर झूठी जी चक्कर झूठी जी काले हे आजे रोकड़ा ने उधार काले हे आजे रोकड़ा ने उधार काले चकडोल चढ़े ऊंचे नीचे एवं जीव तर चढ़ तू पढ़ तू घड़ी माँ ऊपर घड़ी माँ नीचे घड़ी माँ ऊपर घड़ी माँ नीचे हे भाग्य सहूनु एवं पर तू भाग्य सहूनु एवं पर तू दुख भूली ने सुख थी झूलो नसीब ने घट मारे चक्कर झूझी जी चक्कर झूझी जी तारे हे आजे रोकड़ा ने उधार काले हे आजे रोकड़ा ने उधार काले काले चरर चरर मारू चक डोल चाले हे चरर चरर मारू चक डोल चाले चक्कर झूझी जी चक्कर झूझी जी तारे हे आजे रोकड़ा ने उधार काले हे आजे रोकड़ा ने उधार काले हे आजे रोकड़ा ने उधार काले दूरदर्शन डीडी गिरनार प्रस्तुत करे छे बाळको माटेनी बाळको द्वारा अभिनीत दैनिक धारावाहिक तोफानी त्रिपुटी प्रसारण दर सोमवार અને મંગળવાર રાત્રે 7:30 વાગે મહા એપિસોડ દર રવિવારે સવારે 10 થી 11 વીરતા વિજેતા અને વિનમ્રતાનો ત્રિવેણી સંગમ એટલે તોફાની ત્રિપુટી નિહાળો માત્ર દૂરદર્શનની ડીડી ગિરનાર તથા યુટ્યુબ ચેનલ પર નિહાળો ડાયરાની રમઝટ ડીડી ગિરનાર પર બારે મેઘ ખાંગા થઈ અને ધરતીની માથે લીલું ઓઢણું ઓઢાડી અને આખે આખી ધરતી જાણે કે હરિયાળી થઈ ગઈ હોય આવી ધરતી એટલે પંચાળની ધરતી આવી ધરતી એટલે જ્યાં દ્રૌપદી જન્મીતી ઈ ધરતી આ ધરતી એટલે જ્યાં અર્જુને સ્વયંવર કરવા માટે થઈ અને આવવું પડ્યું તું ઈ ધરતી મથુરામાં વાગે મોરલી ગોકુળમાં કેમ રે વાયરાય રણ છોડથી હો નાના હી ઢોળે દુવાર કામ દીવા પ્રસારણ જીવનમાં નાણાકીય સ્વતંત્રતા માટે આયોજન મહત્વનું છે અને શક્ય તેટલી વહેલી તકે તે યોજના શરૂ કરવી મહત્વનું છે. શરૂઆતથી જ નિયમિત બચત અને રોકાણ મહત્વનું છે. તમારું રોકાણ વધતું જોવા માટે ધીરજ મહત્વનું છે. આ તમામ જરૂરિયાતો નેશનલ પેન્શન સિસ્ટમ દ્વારા સરળતાથી પૂરી થાય છે. નિવૃત્તિમાં નાણાકીય સ્વતંત્ર રહેવા માટે આજથી એનપીએસ સાથે તૈયારી કરો. એનપીએસ મહત્વનું છે. સ્વરાજમાં આજે જુઓ દુર્ગા ભાભીની મહાન ગાથા. આજે હું એક એવી વીરાંગનાની કથા લઈને આવ્યો છું
જેની સ્વર્ણિમ ગાથા ઇતિહાસના પાનાઓમાં ક્યાંક ખોવાઈ ગઈ છે. એમણે માથા પર કફન બાંધીને સ્વરાજની લડાઈ લડી હતી. આ વીરાંગનાનું નામ છે દુર્ગાવતી, અને લોકો એમને દુર્ગા ભાભીના નામથી પણ બોલાવતા હતા. તમે અત્યારે અહીંયા? આરામથી, બાપુજી સાંભળી લેશે. કેમ કોલેજથી ભાગીને આવ્યા છો તમે? અરે ભાગીને નથી આવ્યો, મેં કોલેજ છોડી દીધી, અને ભણવાનું પણ હંમેશા માટે. ભણવાનું છોડી દીધું? કોણ? શું થયું દીકરા? અત્યારે તું ઘરે છે? આજે કોલેજ નથી ગયો? બાપુજી હું ગયો હતો, પણ શું થયું? બોલ. બાપુજી મેં કોલેજ છોડી દીધી. મગજ તો ઠેકાણે છે ને તારું? અરે હજુ તો તું ઇન્ટર થયો છે, ઓછામાં ઓછું ગ્રેજ્યુએટ તો થઈ જા. ભણવાનું છોડી દીધું મેં? અરે મને એ કે, આ ભણવાનું છોડવાનો આ વિચાર તારા મગજમાં આવ્યો ક્યાંથી? બાપુજી એ મહાત્મા ગાંધીજીના અસહયોગ આંદોલનમાં હું ભાગ લેવા માંગુ છું, તો મેં વિચાર્યું કે તારા વિચારોને વિચારો સુધી જ રાખ. તને શું લાગે છે તારું ભણવાનું છોડવાથી અંગ્રેજો ભારત છોડીને જતા રહેશે? બુદ્ધિ વગરના. આ આંદોલન છોડીને ભણી ગણીને ભવિષ્ય સારું બનાવ. ભવિષ્ય તો બનાવવા માંગુ છું ને બાપુજી, પરંતુ માત્ર મારું નહીં, આખા દેશનું. બાપુજી તમને તો ખબર જ છે, ગુલામોનું ભવિષ્ય ક્યારે સારું નથી હોતું. માફ કરજો બાપુજી, પણ હવે હું એ અંગ્રેજી કોલેજમાં નહીં ભણી શકું. જ્યાં સુધી હું જીવું છું તારી મનમાની નહીં ચાલી શકે. પાગલ થઈ ગયો છે કે શું? તું અંગ્રેજો જોડે દુશ્મની કરવાનું વિચારે છે? જા, જઈને ભણવામાં ધ્યાન આપ. ભગવતી ચરણ વોહરાનો જન્મ ઈસવીસન 1903માં પંજાબમાં રહેલા એક અમીર ગુજરાતી પરિવારમાં થયો હતો. એમના પિતાજી શિવચરણ વોહરા એક વરિષ્ઠ રેલવે અધિકારી હતા અને બ્રિટિશ સરકાર દ્વારા રાય બહાદુરની ઉપાધિથી પણ નવાજિત થયા હતા. બીજી બાજુ દુર્ગાદેવીનો જન્મ 1907માં થયો હતો. તેઓ એક હોશિયાર વિદ્યાર્થીની હતા, પરંતુ એમને ત્રીજા ધોરણમાં જ પોતાનું ભણવાનું છોડી દેવું પડ્યું. માત્ર 10 વર્ષની જ ઉંમરમાં દુર્ગાદેવીના લગ્ન ભગવતી ચરણ વોહરા જોડે થઈ ગયા. ભગવતી ચરણ વોહરાના વિચારો ખૂબ જ સારા હતા. તેઓ મહિલાઓને સશક્ત બનાવવામાં દ્રઢ વિશ્વાસ રાખતા હતા. છોડતા નહીં મને, હું પડી જઈશ. છોડતા નહીં. અરે હું તને નહીં છોડું, બસ તું સામે જો અને પેન્ડલ માર. જો હું પડી જઈશ. નથી શીખવી મને સાયકલ વાયકલ. પગ તૂટી ગયો તો હું પડી જઈશ ને. જો મને છોડતા નહીં. હા, તમે કઈ કહેતા કેમ નથી? હા, તમે કઈ મૂકી દીધું મને. અરે દુર્ગા, અરે ઊભી થા. ધોકેબાજ છો તમે. તમે મને કહ્યું હતું કે તમે મને નહીં છોડો, પછી તમે મને એકલી કેમ છોડી દીધી? અરે જેથી તું આત્મનિર્ભર બની શકે, તારી જાતે તું બધી મુશ્કેલો પાર કરી શકે.
અરે દુર્ગા, તારે બધું જ શીખવાનું છે, જેમ તે આ સાયકલ ચલાવવાનું શીખવું. ના, મને કાંઈ પણ એકલું નથી શીખવું, બધું તમારી સાથે જ શીખવું છે. અરે જરૂરી તો નથી ને કે હું હંમેશા તારી સાથે રહીશ. આવું ન કહો જી, તમે હંમેશા મારી સાથે રહેવું પડશે. હું તમારા વગર કંઈ પણ નથી. ઠીક છે, બસ હું હંમેશા તારી સાથે રહીશ. ખુશ? પણ તારે પણ ભણવાનું ચાલુ રાખવું પડશે. ઈસવીસન 1922માં ચોરી ચોરાની હિંસા પછી ગાંધીજીએ અસહયોગનું આંદોલન પાછું લેવું પડ્યું, જેનાથી એમના સહયોગી પણ આશ્ચર્યચકિત રહી ગયા. ગાંધીજીના આ નિર્ણયે દેશના એ બધા યુવાનોનું દિલ તોડી નાખ્યું જે દેશને આઝાદ કરાવવા માટે ઉતાવળા થઈ ગયા હતા. ભગવતી ચરણ વોહરાએ પણ બીએની ડિગ્રી મેળવવા માટે નેશનલ કોલેજ ઓફ લાહોરમાં એડમિશન લીધું અને ત્યાં એમની મુલાકાત ભગતસિંહ અને સુખદેવ સાથે થઈ. શું વાત છે શિક્ષિકાજી? મળી કોઈ ભૂલ? શિક્ષક ભૂલો કાઢતા નથી, સુધારે છે પતિદેવ. અને તમે કદાચ ભૂલી રહ્યા છો કે તમારા પતિદેવ પણ કોઈનાથી ઓછા નથી. સ્નાતક એટલે ગ્રેજ્યુએટ થઈ ગયો છું હું. અને તમે એ ભૂલી રહ્યા છો કે તમારી આ ધર્મપત્ની પણ હવે શિક્ષિકા બની ગઈ છે. આ જુઓ. અરે હા, હું તો સાચે ભૂલી ગયો. આમ તો તમે આજકાલ ઘણી બધી વસ્તુ ભૂલી રહ્યા છો પતિદેવ. નહીં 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 નહીં, હું કઈ નથી ભૂલતો અને હાથી જેવી યાદશક્તિ છે મારી. અચ્છા એવું? તો ઠીક છે, ચાલો એ જણાવો કે તમારા દીકરાનું નામ શું છે? બિટ્ટુ. જોયું ને બેટા, તમારા બાપુજીને તમારું નામ પણ યાદ નથી રહેતું અને કહે છે હાથી જેવી યાદશક્તિ છે. અરે નહીં, હા, હું મારા દીકરાને સચ્ચી કહીને બોલાવીશ. અને તું શું કહીને બોલાવીશ તારા દીકરાને? હું આને બોલાવીશ સચેન્દ્ર ભગવતી ચરણ વોહરા. અરે બાપ રે, આટલું મોટું નામ મને તો યાદ નહીં રે. હું તો મારા દીકરાને સચ્ચી કહીને જ બોલાવીશ. સચ્ચી? દુર્ગા ભાભી. અરે આ તો ભગતભાઈનો અવાજ છે. સુખદેવ પણ હોઈ શકે, હું જોઉં છું. નમસ્તે ભગવતી ભાઈ. આવો આવો. નમસ્તે ભાભીજી. નમસ્તે ભાભી. નમસ્તે. મેં સાંભળ્યું તમે શિક્ષિકા બની ગયા છો હમણાં જ. હમણાં? હા. લ્યો, આ કેવી વાત થઈ ચરણપાજી? બાળક હજી નાનું છે ને તમે ભાભીને કામ પર લગાડી દીધા. આ ખોટી વાત છે. ભાઈ, જો કામ નહીં કરીએ તો પેટ કઈ રીતે ભરશે બધાનું? આ સાંભળો, રાય બહાદુર શિવચરણ વોરાની વહુને પેટ ભરવા માટે કામ કરવું પડે છે. આ તો ખોટી વાત છે ચરણપાજી, આ ખોટી વાત છે. અરે યાર, નોકરી તો બહાનું છે. ભાભી તો એનાથી મોટા કામ કરે છે. જે દિવસે પોલીસ વાળા ચરણભાઈની પાછળ હાથ ધોઈને પડેલા ને, એ દિવસે ભાભી એમને ભગાડવાનું કામ કર્યું હતું. હેને ભાભી? આમ તો ભાઈ, પોલીસ વાળા તો તમારા ક્રાંતિકારીઓની પાછળ હાથ અને પગ બંને ધોઈને પડી ગયા છે. ભાભી, તમે અમારા ક્રાંતિકારી આંદોલનમાં કેમ નથી જોડાઈ જતા? એ તો હું પહેલાથી જ છું ભાઈ. એટલે? મતલબ, તમારા બધા માટે પોસ્ટર કોણ બનાવે છે? બધી વાતો અહીંયા જ કરશો કે? અંદર ચાલો. ચાલો. અરે વાહ, સચ્ચી? આજો ભગત, તારી દુર્ગા ભાભીએ શું કર્યું જો. દેશની પુકાર, સેવા, સંઘર્ષ અને ત્યાગ. વાહ ભાભી, આ તો કમાલ છે. શું તમે આવા પોસ્ટરો અમારા માટે બનાવશો? હા ભાભી,
પછી આખા શહેરમાં અમે આવા પોસ્ટર લગાડીશું. હા હા બિલકુલ. હું છોડીશ નહીં એને. અરે દુર્ગા, તો અહીંયા શું કરી રહી છે? તમારા બધાની પાછળ પાછળ. મને ખબર હતી કે તમે ત્રણેય ખતરામાં પડવાના છો. આ અંગ્રેજી પોલીસ ચારે બાજુ ચોકીદારી કરી રહી છે. અને આ લોકોને જુઓ, આપણા બધા પોસ્ટર એમણે ફાડી નાખ્યા. ફાડવા દો સુખદેવભાઈ. એ જેટલા ફાડશે આપણે એટલા બનાવીશું અને લગાવીશું પણ. માત્ર દિવાલો પર નહીં, પરંતુ દરેક હિન્દુસ્તાનીના મન પર પણ. આપણા સંદેશનો એક એક શબ્દ ક્રાંતિની મશાલ બનીને આખા હિન્દુસ્તાનમાં સળગશે અને આઝાદીનો એવો પ્રકાશ વિખેરશે કે આખું હિન્દુસ્તાન રોશન થઈ જશે. વાત તો સાચી છે ભાભી. ભાઈ, એ લોકો અહીંયા જ આવી રહ્યા છે. હવે આપણે અહીંયાથી નીકળશું કેવી રીતે? તીર્થયાત્રી બનીને બધા પોસ્ટર્સ મને આપી દો. લાવો જલ્દી. ચાલો આવો. અમને પોલીસ સ્ટેશન લઈ જઈએ કે ત્યાં લઈ જઈને એમની પૂછતાછ કરીએ? આ તો ગામનો ગામડિયા લોકો છે. પોલીસ ચોકી લઈ જઈને આપણે સમય શું કામ બરબાદ કરવો છે? ક્રાંતિકારી પણ હોઈ શકે. સાંભળ્યું છે ક્રાંતિકારી વેશ બદલીને ફરી રહ્યા છે. એ હાથમાં ઘુઘરડાય અપાવે ગોપાલ તને જશોદા માર માડે. શિવની જટામાં ગંગા બિરાજે, માથે મણિધર ડોલે રે, ડમરુ ડમ ડમ વાગે. नगर में जोगी आया, यशोदा के घर आया, अजब क्या खेल रचाया, जिसे कोई समझ न पाया. कानन सुखकारी मित्र मुरारी गए बिसारी. નિહાળો ગુજરાતના જાણીતા કલાકારોના કંઠે ડાયરો ડીડી ગિરનારની યુટ્યુબ ચેનલ પર. આજે જ સબસ્ક્રાઇબ કરો ડીડી ગિરનાર ઓફિશિયલ. તમે પણ, તમને કંઈ ખબર નથી પડતી. જ્યારે જુઓ રસ્તો ભૂલી જ જાઓ છો. હવે કહો આપણે શું કરીશું આટલી રાતે? સાહેબ, નમસ્તે સાહેબ. તમે જરા અમારી મદદ કરી આપો ને. અમારાથી ને ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે. મુસીબતમાં પડી ગયા છે અમે ને રસ્તો ભૂલી ગયા છીએ. અહીંયા આજુબાજુ કોઈ ગુરુદ્વારો છે કે? એમાં એવું છે ને સાહેબ, મારા પતિદેવને લાડવાની જેમ ગોળ ગોળ ફરી રહ્યા છે. કોઈને રસ્તો પૂછવામાં શરમ આવે છે એમને. અને આમના એ બે સાથી, એ તો એક કામના નથી. સાહેબ, જરા મદદ કરી દો ને. અમને પોલીસ સ્ટેશન લઈ જઈએ કે ત્યાં લઈ જઈને એમની પૂછતાછ કરીએ? અરે નહીં, આ લોકો તો ગામડિયા લોકો છે. પોલીસ ચોકી લઈ જઈને આપણો સમય શું કામ બરબાદ કરવો છે? ક્રાંતિકારી પણ હોઈ શકે. સાંભળ્યું છે ક્રાંતિકારી વેશ બદલીને ફરી રહ્યા છે. ક્રાંતિકારી? અને એ પણ સ્ત્રી? તારું મગજ તો ઠેકાણે છે ને? સાહેબ, બહુ મોડું થઈ ગયું છે. જરા જણાવી દો ને. પાસે કોઈ ગુરુદ્વારો છે કે? અહીંથી ડાબી બાજુ જાઓ અને પછી 1 માઇલ સીધા, ત્યાં ગુરુદ્વારા છે. જી, આભાર સાહેબ. ચાલો. વાહ ભાભી, આપણે તો બચી ગયા. શું નાટક કર્યું છે તમે? અરે નહીં ભગતભાઈ, એમ પૂછો કે દુર્ગા ભાભી શું નથી કરતી. અરે 2 હાથેથી 10 હાથોનું કામ કરે છે, એટલે જ તો એમનું નામ દુર્ગા છે. ઓફો, હવે મારા વખાણ કરવાનું બંધ કરો અને જલ્દી ઘરે ચાલો. અને હા, હવે પછી તમે લોકો ઘરની બહાર નીકળો તો હું પણ તમારી સાથે ચાલીશ. પણ ભાભી તમે કેવી રીતે? ભગતભાઈ, આ મારો નિર્ણય છે. અરે ભાભી, પેલી ગુપ્ત પોલીસ પણ તમારી પાછળ પડી જશે. ભાઈ, પોલીસ પડી જશે નહીં, પડી ગઈ છે.
આ અંગ્રેજ પોલીસ દરરોજ અલગ અલગ વેશમાં મારા ઘરના ચક્કર લગાવે છે, પરંતુ હું પણ ઓછી જીદી નથી. મેં પણ વિચારી લીધું છે કે મારા ઘરને હું ક્રાંતિકારી સિંહોનું ઘર બનાવીને રહીશ. આવા દો એ અંગ્રેજોને, એમને પણ દેખાડી દઈશું કે સિંહોના ઘરમાં હાથ નાખવાનું પરિણામ શું થાય છે. શું વાત છે ભાઈ ભગત, જોયું તે? આને કહેવાય સાહસ દુર્ગાનું અને બુદ્ધિ સરસ્વતીની. અરે યાર, હું ક્યારેક ક્યારેક વિચારું છું કે દુર્ગા આપણી સાથે ના હોત તો આપણું શું થાત? જેલમાં સડેત. વાત તો સાચી છે. જલ્દી જ દુર્ગાદેવી પાર્ટીના સદસ્ય બની ગયા અને એમના પ્રચારમાં સક્રિય પણ થઈ ગયા. ઉદ્યમા સાહસમ ધૈર્યમ બુદ્ધિ શક્તિ પરાક્રમા ષડતે યત્ર વસંતતે તત્ર દૈવમ સહાયકૃતમ. અર્થાત ઉદ્યોગ, સાહસ, ધૈર્ય, બુદ્ધિ અને શક્તિ, આ 6 ગુણ જે વ્યક્તિની પાસે હોય છે, ભગવાન. ગુરુજી, આજ માટે બસ આટલું જ. આગળનું પાઠ આપણે કાલે કરીશું. જી. નમસ્તે. આખરે તમે લોકો કરવા શું માંગો છો? અને આ કપડા, આટલું સામાન શું કામ બાંધો છો તમે? હું કલકત્તા જાઉં છું દુર્ગા. હિન્દુસ્તાન રિપબ્લિક એસોસિએશન વાળાએ લાલા લજપતરાયના હત્યારાઓને મારવાનો આદેશ આપ્યો છે અને આ કામની જવાબદારી ભગતસિંહ રાજગુરુ અને સુખદેવને આપવામાં આવી છે. હું સુશીલા દીદીની સાથે કલકત્તામાં રહીશ એક ખાસ કામને શીખવા માટે. પણ આ બધું ખૂબ ખતરનાક સાબિત થઈ શકે છે. ખતરનાક કામ કરવા વાળાને જ સિંહ કહેવાય છે દુર્ગા. અને તે જ તો અમને બધાને સિંહ અને આ ઘરને સિંહનું ઘર બનાવ્યું છે. તો પછી તમે એ કેમ ભૂલી રહ્યા છો કે આ ઘરમાં હું પણ રહું છું? અરે કોણ ભૂલે છે? તને તો અમારાથી પણ વધારે ખતરનાક કામ આપવામાં આવશે. ક્યારે? બહુ જ જલ્દી. તારું ધ્યાન રાખજે તું. ડિસેમ્બર 1928ના રોજ ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુએ લાલા લાજપતરાયના હત્યારા પોલીસ પ્રમુખ સોન્ડર્સની હત્યા કરી. સોન્ડર્સને મારી નાખ્યો છે ભાભીજી. પોલીસ હત્યારાને શોધી રહી છે. ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવ બચીને ભાગી ગયા છે. તમે પણ બચીને જ રહેજો ભાભીજી. હું સમય સમયે તમને જાણકારી આપતો રહીશ. પોતાના નામને ચરિતાર્થ કરવાનો સમય આવી ગયો છે. આ જીવનને સાર્થક બનાવવાનો સમય આવી ગયો છે. જે લોહીના દરેક ટીપામાં દેશભક્તિ છે, એ દેશ માટે લોહી આપવાનો સમય આવી ગયો છે.
કેટલા દિવસ થઈ ગયા છે આપણે હજી સુધી એક પણ હત્યારાને પકડી નથી શક્યા. Keep a strict watch on railway stations and bus stops. દરેક ખૂણે પોલીસને બેસાડી દો. No revolutionary should escape our nets. દૂરદર્શન ડીડી ગિરનાર પ્રસ્તુત કરે છે બાળકો માટેની બાળકો દ્વારા અભિનીત દૈનિક ધારાવાહિક તોફાની ત્રિપુટી. પ્રસારણ દર સોમવાર અને મંગળવાર રાત્રે 7:30 વાગે. મહા એપિસોડ દર રવિવારે સવારે 10 થી 11. વીરતા, વિજેતા અને વિનમ્રતાનો ત્રિવેણી સંગમ એટલે તોફાની ત્રિપુટી. નિહાળો માત્ર દૂરદર્શનની ડીડી ગિરનાર તથા યુટ્યુબ ચેનલ પર. સુખદેવભાઈ, તમે? ભાભી, તમે એકલા જ પોસ્ટર ચીટકાડવા ચાલ્યા ગયા? તમારી હિંમતના અને સાહસની હું દાદ આપું છું, પણ બહાર જોખમ થોડું વધી ગયું છે, એટલે જરા સંભાળીને. ગુલામીથી મોટો ખતરો કોઈ નથી સુખદેવભાઈ. હું તમારી પાસે કંઈ માંગવા આવ્યો છું આજે. જી ભાઈ, બોલો ને. તમારી પાસે થોડા પૈસા હશે? હા, અત્યારે મારી પાસે 500 રૂપિયા છે. આ કલકત્તા જતા પહેલા મને આપી ગયા હતા. હું લઈને આવું છું. આ લ્યો ભાઈ. અને એક વાત ભાભી, જો પાર્ટીના કામ માટે તમારે બહાર જવું પડે તો તમે બહાર જાશો? પાર્ટીનું કામ એટલે દેશહિતનું કામ, અને દેશહિતના કામ માટે આ દુર્ગાવતી દેવી હંમેશા તૈયાર છે. ભાભી, તમે બરાબર વિચારી લો. આ યાત્રા બહુ અઘરી છે, જેમાં તમારું બધું ખોવાઈ શકે છે, તમારો જીવ પણ અને કદાચ સચ્ચીને પણ. કિંમત તો દરેક જીવની હોય છે ને સુખદેવભાઈ, પણ વિચારો, જે દેશ માટે ગુમાવવામાં આવશે એ કિંમતી બની જશે. અને આમ પણ આમની પત્ની હોવાના નાતે મારી ફરજ છે કે ક્રાંતિના દરેક કામમાં હું આમને સહયોગ આપું, અને હું પોતે પણ તો પાર્ટીનો ભાગ છું. અને રહી વાત મારી અને મારા દીકરાના જીવની, તો પાર્ટીના કામની આગળ આ બહુ નાની કિંમત છે. તમે બસ કહો મારે ક્યાં અને ક્યારે જવાનું છે. કાલે અતિથિને લઈને આવીશ, પછી હું બધું કહીશ. નમસ્તે ભાભી. નમસ્તે ભાઈ. આ એ જ અતિથિ છે જેના વિશે મેં તમને કહ્યું હતું. આવો ને, અંદર આવો. ભાભી, તમે આમને ઓળખ્યા? જી ના ભાઈ.
ભગતભાઈ તમે? હા ભાભી, ચાલો પહેલી પરીક્ષા તો પાસ થઈ ગઈ. એકદમ સાચું. અને ભાભી આમને મળો, આપણા મરાઠી ભાઈ રાજગુરુ. આવો. સત શ્રી અકાલ. નમસ્તે. નમસ્તે ભાઈ, મેં તમારા વિશે ઘણું બધું સાંભળ્યું છે. આવો ને, બેસો ને. નહીં ભાભી, અત્યારે બહુ લાંબી યાત્રા પર જવાનું છે. ભાભી, આ એ જ યાત્રા છે જેના વિશે મેં તમને કહ્યું હતું. તમારે ભગતભાઈ સાથે કલકત્તા જવાનું છે, પતિ પત્નીના વેશમાં. અને રાજગુરુભાઈ તમારી સાથે આવશે તમારા સેવકના રૂપમાં. ભાઈ, આ તો બહુ સારી વાત છે. તો હું એક કામ કરું છું, હું સચિને પણ જોડે લઈ લઈશ. ઘણા દિવસોથી એને પોતાના બાપુજીને નથી જોયા. ઠીક છે ભાભી. ચરણભાઈ સુશીલા દીદી સાથે છે ને? હા ભાઈ. સૌથી પહેલા તો આપણે એક પત્ર લખવો પડશે. અને આ ચિઠ્ઠીને આપણે અહીંયાથી પોસ્ટ નહીં કરીએ, પણ લખનૌથી પોસ્ટ કરીશું, જેથી આ ચિઠ્ઠી ગુપ્ત પોલીસના હાથે લાગી પણ જાય તો એમને એ લાગે કે આપણે અહીંયા નથી, લખનૌમાં છીએ. અને આ ચિઠ્ઠીમાં લખ્યું હશે, હું ભગતભાઈની સાથે સચિને લઈને તમારી પાસે આવી રહી છું, તમારી વહાલી દુર્ગાવતી. Tell me what's the updates on the murders, gentlemen? Does the department pay you only for sitting in your chair? કેટલા દિવસ થઈ ગયા છે આપણે હજી સુધી એક પણ હત્યારાને પકડી નથી શક્યા. હું મારા સિનિયર્સને શું જવાબ આપીશ? Should I declare to them that the department is unable to catch the revolutionary? I'm talking to you. Answer me. અમે પૂરી કોશિશ કરી રહ્યા છીએ સર, પરંતુ પ્રોબ્લેમ એ છે અમે એ લોકો સુધી પહોંચી તો જઈએ છીએ, પરંતુ એ લોકો વેશ બદલીને ભાગવામાં સફળ થઈ જાય છે. બહુ ચાલાક છે એ લોકો. એકવાર પણ મર્ડરર્સના વખાણ કર્યા છે તો એની જગ્યાએ હું તને જેલમાં મોકલી આપીશ, સમજો? એના કપડાઓ ઉપર નહીં જાઓ, એમની આંખોમાં જુઓ. ખબર પડી જશે કે ગિલ્ટી છે કે નહીં. કીપ અ વોચ ઓન રેલવે સ્ટેશન્સ એન્ડ બસ સ્ટોપ્સ. દરેક જગ્યાએ પોલીસને બેસાડી દો. No revolutionary should escape our nets. Understood? Yes, sir. આરામથી ભાભી. ટિકિટ. પૂરા આત્મવિશ્વાસથી એકદમ સરખી રીતે ચાલો ભાભી. પોલીસવાળાની આંખોમાં આંખો નાખીને, એકદમ ઘમંડી અંગ્રેજી મહિલાની જેમ. એવી રીતે જ કરીશ. નીકળો. હેલો ઇન્સ્પેક્ટર. હેલો ઓફિસર. ટિકિટ્સ. ઇન્સ્પેક્ટર મારા ખ્યાલથી ફર્સ્ટ ક્લાસ કમ્પાર્ટમેન્ટ થર્ડ ક્લાસ કમ્પાર્ટમેન્ટ સાથે જોડાયેલો હશે, કેમ કે મારે મારા નોકરની મદદ જોશે. હશે ને? ઓફકોર્સ સર, તમે બિલકુલ ટેન્શન ન લો. અમે લોકો છીએ ને તમારી સેવા કરવા માટે. બહુ જ સરસ. અને ઇન્સ્પેક્ટર, પ્લીઝ તમારા લોકોને કહો કે અમારા સર્વન્ટની જરા મદદ કરી દે. કેટલી વારથી આટલો ભારી સામાન ઉપાડી રહ્યો છે. જી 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 મેડમ. હોલ્સ, મોડું શું જુઓ છો? મદદ કરો એમની. ચાલો જઈએ. થેન્ક યુ ઓફિસર. સારું થયું આપણે પહોંચી ગયા, નહીતર મને તો બીક જ લાગી રહી હતી કે સચ્ચી ઊંઘમાંથી ઉઠીને પોલીસવાળાઓની સામે ભગત કાકા બોલવાનું શરૂ ન કરી દે. બિચારા રઘુનાથ ભાઈ ક્યારના આટલો વજનવાળો સામાન ઉપાડી રહ્યા હતા. આખરે